નમસ્કાર મિત્રો, આ ગોલ્ડન ફેસ પેક એકવાર લગાવી દીધો તો તમારે પાર્લરમાં જઈને કોઈ ફેશિયલ કરાવવાની જરૂર નથી। આ ફેસ પેક 100% નેચરલ અને ઇન્સ્ટન્ટ ચમક આપે છે। આ પેક બનાવવા માટે એક બાઉલમાં 2 ચમચી બેસન લો। બેસન એ આપણી સ્કિનને ડીપ ક્લીન કરે છે। બેસન સાથે 1 ચપટી હળદર ઉમેરો। હળદર એ આપણી સ્કિનને ગોલ્ડન ગ્લો આપવાનું કામ કરે છે। આ પેકમાં ત્વચાને હાઇડ્રેટ કરવા માટે 1 ચમચી મધ ઉમેરીશું। મધ એ સ્કિનને સોફ્ટ અને બ્રાઇટ કરવાનું કામ કરે છે। સ્કિન ઉપરની ડનલેસને દૂર કરવા માટે આ પેકમાં આપણે એક્સ્ટ્રા દહીં ઉમેરીશું। દહીંમાં લેક્ટિક એસિડ હોવાથી તે આપણી સ્કિન ઉપરની કાળાશને દૂર કરવામાં મદદ કરે છે। ચારે વસ્તુઓને સારી રીતે મિક્સ કરી એક સ્મૂથ પેસ્ટ બનાવો। તો આ ગોલ્ડન પેક તૈયાર થઈ ગયો છે। ગોલ્ડન પેક આપણી સ્કિનને ગ્લોઈંગ બનાવે છે, ટેનિંગ દૂર કરે છે અને ડાર્ક ધબ્બાને ઘટાડવામાં મદદ કરે છે। આખા ચહેરા ઉપર લગાવીને 10 મિનિટ રહેવા દઈ ફેસ વોશ કરી લો। રિઝલ્ટ જોઈને ચોંકી જશો। આવા નેચરલ વિડીયો માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો।